હેલો દોસ્તો, તો આજે આપણે બનાવીશું દેશી ગવારના શાકની રેસીપી। તો ગવાર આપણે લઈ લીધો છે। તો ગવારને બાફવા માટે અહીંયા મેં પહેલેથી જ પાણી ગરમ થવા મૂકી દીધું હતું। તો પાણી આપણું ગરમ થઈ ગયું છે। ત્યાર પછી આપણે તેમાં મીઠું નાખીશું અને આ બધી જ ગવારની શીંગોને આપણે તેમાં નાખી દઈશું। તો આપણે બધી જ ગવારની શીંગો તેમાં નાખી દીધી છે અને હવે આપણે તેને ઢાંકીને બફાવા દઈશું। તો આપણી શીંગો બફાઈ જાય ત્યાં સુધી આપણે હવે તેમાં મસાલા તૈયાર કરી લઈશું। તો મસાલા તૈયાર કરવા માટે ખાયણીમાં આપણે ધાણા જીરું લીધું છે આખું। ત્યાર પછી આપણે તેમાં 20 થી 25 લસણની કળી એડ કરી અને આને ખાયણીમાં સારી રીતે ખાંડી લઈશું। તો આપણે ખાયણીમાં મસાલો સારી રીતે ખાંડી લીધો છે। ત્યાર પછી આપણે તેમાં 3 ચમચી મરચું પાવડર અને 1 ચમચી હળદર પાવડર અને આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું। ત્યાર પછી આપણે તેમાં થોડું પાણી નાખીશું અને આ બધા જ મસાલાને ખાયણીમાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે આપણા મસાલા સારી રીતે ખાયણીમાં મિક્સ થઈ ગયા છે અને હવે આપણે જોઈ લઈશું કે આપણી શીંગો બફાઈ ગઈ છે કે નહીં। તો તમે જોઈ શકો છો કે આપણી શીંગો સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે। તો આપણે આ રીતે તેની 2-3 શીંગોને લઈ અને આ રીતે હાથેથી આવી રીતે ચમચાથી કે હાથેથી આ રીતે દબાવી અને જોઈ લેવાનું કે આપણી શીંગો સારી રીતે બફાઈ ગઈ છે। તો દોસ્તો આપણી શીંગો સારી રીતે બફાઈ ગઈ છે। તો હવે આપણે તેનું પાણી કાઢી લઈશું। તો આપણે શીંગોમાંથી બધું જ પાણી કાઢી લીધું છે। તો શાક વઘારવા માટે મેં અહીંયા એક તપેલીમાં 4 થી 5 મોટી ડાકલી તેલ લીધું છે। આમાં તેલ થોડું વધારે રાખવાનું તેથી શીંગો સારી બને। અને તેલ ગરમ થઈ ગયા પછી આપણે તેમાં રાઈ નાખીશું। રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં હિંગ નાખીશું અને 2-3 લીમડાના પાન નાખીશું। ત્યાર પછી આપણે તેમાં તૈયાર થયેલો મસાલો નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આપણે તેનો સારો એવો કલર આવી ગયો છે અને મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે। તો હવે આપણે તેમાં આપણી બાફેલી શીંગો નાખી દઈશું બધી અને આ બધી શીંગોને આપણે મસાલા સાથે મિક્સ કરી લઈશું। તો દોસ્તો તમે જોઈ શકો છો કે આપણી શીંગો આપણે બધી જ મસાલા સાથે આપણે મિક્સ કરી લીધી છે અને હવે આને આપણે મસાલા સાથે સારી રીતે મિક્સ કરી અને સરસ એવો કલર આવી રહ્યો છે। તો આને હવે આપણે ઢાંકીને 5 થી 10 મિનિટ માટે કૂક થવા દઈશું। તો દોસ્તો 5 થી 10 મિનિટ થઈ ગઈ છે અને આપણી શીંગો મસાલા સાથે સારી રીતે ચડી જાય છે અને તો હવે દોસ્તો તૈયાર છે આપણી શીંગોનું શાક।